હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આવી ગયા છે આપણી વાડીએ અને આજે છે શુક્રવાર અને વાગ્યા છે સવારના 8:45 જેવો ટાઈમ થયો. સવારના 9:30 વાગે લાઇટ આવે એટલે 2 ક્યારા પાવાના હે તો એ આગળ પાઈને પછી જાઉં શોરૂમે. આ લીલાનો ક્યારો પી ગયો હે, બુલેટ ખડના 2 ક્યારા પી ગયા, ખડ થઈ ગયો એટલે નેદું તો પડે. નીંદવાનું હાલે. આ લીલા 2 ક્યારા પાયા હતા ને કાલે. જો આ બુલેટ ખડના 2 ક્યારા પી ગયા હે, રતારુનો નથી પાયો. ઓની કર ઝીંજવાના 2 ક્યારા હે ને નવા, ઈ પાવાના હે. હવે 3 ક્યારા હે. એવું લાઈટ આવી ગઈ હે અને પાણી ચડાવી દીધું હે. ઝીંજવો જામી ગયો હાઈ ક્લાસનો. હવે ગાયો માટે ખડ થઈ ગયો હાઈ ક્લાસનો.
જો મિત્રો આ ડ્રેગન ફ્રૂટ જો પપૈયા નકરા થઈ પડ્યા હો. પણ આ કંઈ અમે વાવતા નથી હો પપૈયા, તો એ એની જાણે ઉઈગા કરે આમાં બધે. તો પપૈયા આપણે ક્યાં વાવીએ છીએ એની રીતે ઉઈગા કરે. આમાં જ્યાં બી ખૈરા હોય ને, પહેલાં પપૈયા હોય ને બી ખૈરા હોય ત્યાં ઉગી પડે પા. જો આ છેલ્લો ક્યારોય પી ગયો જરીક રહ્યો હા. આપણે જાહું શોરૂમ બાજુ.